હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ કૂકવિથનિલમમાં આપનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું મગસ। ઘરે એકદમ સરસ દાણેદાર અને મોઢામાં મૂકતા ઓગળી જાય એવું આજે આપણે લોટ, ઘી અને ખાંડના પરફેક્ટ માપ સાથે મગસને તૈયાર કરીશું। રેસીપી ગમે તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને જરૂરથી ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીનો વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે। મગસ બનાવવા ચણાનો 500 ગ્રામ કરકરો લોટ લેવાનો છે। તેની સામે 300 ગ્રામ ખાંડ અને 300 ગ્રામ ઘી લેવાનું છે। તેમાં 1/4 કપ મેં ઘી એડ કર્યું છે અને અડધો કપ હસેકું દૂધ લેવાનું છે। તે એને એડ કરી લેવાનું અને હાથ વડે સરસ મસળીને તેના ગાંઠા ના રહે તે રીતે તેને મસળવાનો છે અને તેને ચાળણાની મદદથી ચાળી લેવાનો। બસ આ રીતે તેને લોટને ચાળી લેવાનો, તેથી તેની કણી થશે લોટમાં। અને ઘી ગરમ કરવા મૂકી દેવાનું। ઘી ગરમ થાય એટલે આપણે તેમાં લોટ એડ કરી લઈશું અને બધું મિક્સ કરી લઈશું। તમે જોઈ શકો છો આપણો લોટ બરાબર પલળી ગયો છે। બસ આ પ્રમાણેનું ઘી મગસમાં હોવું જોઈએ। અત્યારે તમને ઘી ઓછું લાગે, પણ પછી જેમ લોટ શેકાશે તેમ તેમાંથી ઘી છૂટું પડશે। બસ આ રીતના લોટને શેકાવા દેવાનો। તમે જોઈ શકો છો કે 10 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો લોટ ફૂલી ગયો છે। અને લોટને મીડિયમ ટુ સ્લો ગેસ પર જ શેકવાનો। જેમ લોટ તમે ધીમી આંચથી શેકશો તેમ આપણું મગજ સરસ બનશે। બીજી 10 મિનિટ પછી પણ આપણું મગજ તમે જોઈ શકો છો કે એનો કલર થોડોક ચેન્જ થયો છે અને હજી દાણા બરાબર થયા નથી। બસ એને બીજી 5-1 મિનિટ શેકી લઈશું। હવે તેમાં થોડા દાણા લાલ દેખાવા માંડ્યા છે એટલે આપણું મગસ અહીંયા શેકાઈ ગયું છે। ગેસની ફ્લેમ બંધ કરીને મગસને થોડીક વાર હલાયા કરવાનું। હવે તેમાં ઇલાયચી પાવડર એડ કરીશું અને ખાંડ એડ કરી લઈશું। મગસ એકદમ ઠંડુ થઈ જાય પછી જ એમાં ઇલાયચી પાવડર ને ખાંડ એડ કરવાનો અને એક ઘી ચોપડેલી થાળીમાં એને ઠારી લઈશું। તેમાં ઉપરથી બદામનું કતરણ એડ કરી લેવાનું। થોડોક ઇલાયચી પાવડર સ્પ્રિંકલ કરી લઈશું અને ચારોળીના દાણાથી મગસને સજાવી લઈશું। બસ તો જો ફ્રેન્ડ્સ, એકદમ રેડી છે આપણું મગસ। હવે એને ઠારવા મૂકી દઈશું। 3-4 કલાક પછી મગસ આ રીતના ઠરી જાય એટલે એના ટુકડા કરી લેવાના। તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું મગસ એકદમ પરફેક્ટ બન્યું છે।
બસ તો રેડી છે આપણું એકદમ દાણેદાર મગસ. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસિપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.